नमस्ते विद्यार्थी मित्रों, तो काले आपणे स्वाध्याय 3.2 नो मुख्य त्रीजो दाखलो जोयो हतो, बराबर छे। तो हवे आजे आपणे मुख्य चौथो दाखलो जोईए छे। कालनी जेम ज आपणे टूंकमां जे समीकरण युगमां आपेला छे ते सुसंगत छे के नहीं ते जणावानुं छे। चलो सौथी पहेला तो सुसंगत कोने कहेवाय, तो ज्यारे A1ना छेदमां A2 इज इक्वल टू B1ना छेदमां B2 इज इक्वल टू C1ना छेदमां C2 होय, जेने संपाती रेखा कहेवाय, अने तेना अनंत उकेल मळे तो ते सुसंगत छे। बीजी बात, A1ना छेदमां A2 डज नॉट इक्वल टू B1ना छेदमां B2 होय त्यारे बन्ने रेखा एकबीजाने एक बिंदुमां छेदे एटले के अनन्य उकेल मळे तो ते सुसंगत छे। आना सिवायनी कोईपण कंडिशनमां, टूंकमां समांतर रेखानी कंडिशनमां सुसंगत नथी તેવું કહેવાનું। હવે આપણે આ કાલે જેમ દાખલા ગણેલા હતા તે જ રીતે ગણવાના છે। A1ના છેદમાં A2, B1ના છેદમાં B2, C1ના છેદમાં C2 ગોતવાનું। પણ હવે વધારાનું શું એ લોકોએ કીધું, તો કે ભૌમિતિક રીતે ઉકેલ મેળવો, એટલે કે આલેખય દોરવો પડશે। કાલના દાખલામાં આલેખ દોરેલો નહોતો, બરાબર છે। તો આપણને આપેલા સમીકરણ મુજબ x + y = 5 અને 2x + 2y = 10, બરાબર છે। તો જે પહેલી રેખા છે તેના A1, B1 અને C1 આપણે જોઈએ તો 1, A1 બરાબર 1, B1 બરાબર 1 અને C1 બરાબર -5 છે। આ જ રીતે આપણે બીજી રેખા માટે A2, B2 અને C2 જોઈએ તો A2 બરાબર 2, B2 બરાબર 2 અને C2 બરાબર -10 છે। તો આ ત્રણેય ઉપરથી આપણે જ્યારે ગુણોત્તર લઈએ, A1ના છેદમાં A2 બરાબર 1/2, B1ના છેદમાં B2 બરાબર 1/2, C1ના છેદમાં C2 બરાબર 1/2, ત્રણેય સમાન થાય છે। ત્રણેય જ્યારે સમાન થતા હોય ત્યારે રેખા સંપાતી હોય, એક રેખાની ઉપર બીજી રેખા હોય, બરાબર, એટલે સુસંગત છે એવું કહી શકાય। પણ આપણે તો આલેખ દોરવાનો છે, રેડી। તો હવે આલેખ માટે આપણે શું કરશું, પહેલી રેખાના આપણે બિંદુ લઈશું, પહેલી રેખામાંથી વાયને કરતા કરવાનો, તેના બિંદુ લ્યો 0, 5, 5, 0, 2, 3। આ રીતે બીજી રેખા જે આપેલી છે તે બીજી રેખામાંથી વાયને કરતા કરીને તેના પણ બિંદુ લઈએ 2, 3, 0, 5, 5, 0, બરાબર। આ રીતે જ્યારે આપણને બિંદુ મળી ગયા તો આપણે જ્યારે એનો આલેખ દોરીશું તો સંપાતી રેખા મળેલી હતી, સંપાતી રેખા એટલે કે એક રેખાની ઉપર જ બીજી રેખા છે, બરાબર છે। તો આ રીતનો આલેખ દોરીને તમે એને આપી દો એટલે દાખલો અહીંયા પૂર્ણ થાય છે। તો આ જ રીતે આપણે કાલે પણ દાખલા ગણેલા હતા, પણ ખાલી એક આલેખ કરેલો ન હતો, આ દાખલાની અંદર આલેખ કરવાનું કીધું છે, એટલે આપણે આલેખ દોરવો પડશે। હવે મુખ્ય ચોથાનો બીજો દાખલો આપણે જોઈએ। તો બીજો દાખલો શું કહે છે, ચાલો સૌથી પહેલી વાત શું આપેલું છે, આપણને રકમ આપી દીધી છે, બરાબર, સમીકરણ આપી દીધા છે। સમીકરણ ઉપરથી પહેલાં સમીકરણમાં A1, B1, C1 ગોતવાના, બીજા સમીકરણમાંથી A2, B2, C2 ગોતવાના, પછી ત્રણેયનો ગુણોત્તર A1/A2 = 1/3, B1/B2 = 1/3 અને C1/C2 = 1/2 મળે છે। એનો મતલબ એમ, બરાબર, કે અહીંયા A1/A2 = B1/B2 ડઝ નોટ ઇક્વલ ટુ C1/C2 છે। એનો મતલબ શું, કે આપેલી રેખાઓ સમાંતર રેખાઓ છે, સમાંતર રેખાઓ હોય તો સુસંગત નથી, જો સુસંગત ન હોય તો આપણે આલેખ દોરવાનો નથી થતો, એટલે આની અંદર આલેખ દોરેલો નથી। શું કામ, તો કે સુસંગત નથી એટલે, રેડી। તો આ જ રીતે આપણે ત્રીજો દાખલો જોઈએ, તો ત્રીજા દાખલામાં શું કહે છે આપણને, તો કે એક સમીકરણ આપેલું છે, ચાલો બીજું સમીકરણ પણ આપેલું છે, આ બંને સમીકરણમાંથી A1, B1 અને C1 ગોઈતા, બીજા સમીકરણમાંથી A2, B2 અને C2 ગોઈતા, એના આધારે આપણે ગુણોત્તર ગોઈતો, A1/A2 = 1/2, ત્યારબાદ B1/B2 = -1/2 અને C1/C2 = 3/2। જોઈએ આપણે તો A1/A2 = B1/B2 છે, એટલે કે આ બંને રેખાઓ અનન્ય એટલે કે એક બિંદુમાં છેદે છે, બરાબર છે, એક બિંદુમાં છેદે, તો એ સુસંગત છે તેમ કહી શકાય। સુસંગત હોય તો આપણે આલેખ દોરવો પડે, બરાબર છે, એટલે આલેખ માટે આપણે પહેલી જે રેખા હતી તેમાંથી વાયને કરતા કરીને
एना बिंदु मेळव्या बराबर छे। एवी ज रीते जे बीजी रेखा हती बराबर बीजी रेखामांथी पण y ने करता करीने तेना बिंदु मेळव्या। चलो बिंदु मळी गया पछी आपणे शुं करीशुं तो के बिंदु मळी गया पछी आपणे एनो आलेख ड्रॉ करीए। तो आपणी पहेली रेखा आ छे, चलो पहेली रेखाने ड्रॉ करी त्यारबाद बीजी रेखाने ड्रॉ करो अने बने जे जग्याए छेदे छे ते बिंदु अहीं पी तरीके आपेलू छे जे बे बे छे बस। तो आपणो आ दाखलो पण अहीं पूर्ण थाय छे बराबर छे विद्यार्थी मित्रों। तो आ रीते तमारे आना त्रण अने हजी एक दाखलो आनो छे चौथो दाखलो बराबर छे। चलो चौथो दाखलो पण जोई लईए शुं कहे छे। तो के बे आपणने समीकरण आपेला छे बराबर छे। आ बे समीकरणोमांथी ए वन बी वन अने सी वन आपणे लीधा, त्યારબાદ બીજા સમીકરણમાંથી એ ટુ બી ટુ સી ટુ ગોઈતા। એ વનના છેદમાં એ ટુ બરાબર કેટલા આપણને મળે છે ગણતરી બાદ એકના છેદમાં બે, બી વનના છેદમાં બી ટુ બરાબર કેટલા મળે છે એકના છેદમાં બે, સી વનના છેદમાં સી ટુ બરાબર કેટલા મળે છે બેના છેદમાં પાંચ। એનો મતલબ એમ કે એ વનના છેદમાં એ ટુ ઇઝ ઇક્વલ ટુ બી વનના છેદમાં બી ટુ ડઝ નોટ ઇક્વલ ટુ સી વનના છેદમાં સી ટુ। તો આપેલી જે રેખા છે તે સમાંતર રેખાનું સમીકરણ બનાવે છે। જો સમાંતર રેખા હોય બરાબર તો તે સુસંગત નથી એવું કહેવાય, અને સુસંગત ન હોય તો આપણે આલેખ દોરવાની કાંઈ જરૂર નથી। તો આ રીતે આજના મુખ્ય આ ચાર દાખલા ટૂંકમાં સ્વાધ્યાય ચોથા સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેનો મુખ્ય ચોથાના ચાર દાખલા કમ્પ્લીટ કરવાના છે।